આખું સમજાવે કે મારી શું કામ મેલડીનો સાળો કરે છે કે તમને મેલડીની બીક લાગતી છે, બાકી હું તો કાળી વેલ છું, વાઘરેણ છું અને મેં બેહાડી છે અને મેણું મારવાનો તો મને અધિકાર છે. કાં તો મારો બાપ ખોટો, મારા બાપનું ધર્મ ખોટું, અને કાં તો મારો બાપ કાં તો કોકના વાડેથી ઉશીની લાવેલી આ માતામાં પાણી નથી, પાણી વગરની માતા છે. કાં તો હાથ વરેની સોડી ધૂણવા માંડી હો ખમા કે કોણ છે કે લે હું ચેખલિયાના વાડે બેઠેલી ધના તારી મેલડી બોલું છું કે મેલડી મર્યા તો 3 દાડા છે. એ ધનુડી બાપ પણ મેલડી મેણું ન માર કે કા વહમું લાગ્યું કે હા બાપ મને વહમું લાગ્યું. મને મેલડીને વહમું નથી લાગતું, પણ તું તારા બાપને ગાળ દેશ ને ત્યાં મારું કાળજું કપાશે કે હા બાપ તારા બાપે તો મને મંડાણ માંડીને બેહાડી હતી, મારા દરમિયાન તું ગાળ દેવા બેઠો તો મારી બોકડો જ ચાસ. સાંભળ બાપ, હું ખડોળના ચેખલિયા વાઘરીના કુબામાં માત માંડવા આવી છું કે બોકડો કાપ્યો 3 દાડા થયા. કોને કાપ્યો કે ધંધુકાના 4 મુસલમાન સિપાહી જેથી ઘઉંના ખેતરની સ્વાકીઓ કરતા સીમમાં રેઢું પડેલું બોકડું ભાળી ગયો અને બોકડું ઉપાડીને ધંધુકાની સીમની માલિકમાં બાપીને વિધેરી નાખ્યો છે અને બોકડું હજમ કરી 3 દાડા છે. પણ એ બોકડા જેથી કહેવા છે કે શરીર માંડીને તેથી બાંબોડું નાખ્યું ને તેથી ધનાવું મેલડી આ ટોકે ઉભી રહી છે. તો મારી હવે ખાભે બોકડો ખાધા 3 દાડા છે, પણ 3 દાડા એના પેટની માલિકા મેં એક ઘઉંનો દાણો એકદમ થવા દીધો. સાંભળ ધલા કે આજ રવિવારનો દાડો અને પમદી મંગળવાર થાય. મંગળવારની હવાર મારી, રવિવારનો દી આત્મે સોમવારે વેતી પડી દઉં અને મંગળવારે કહેવાત છે કે મુસલમાનના ખાટલે 4 જણાના ખાટલે નાગણી થઈને ઉભી રહું અને પેટ પકડી અને ધોરાવતા આવું ધંધુકાની મીરાવાડીની માલિપા જો 4 મુસલમાનને ધૂણતા કરી મૂકું અને ધૂણતા તો આવે અને ખડોળના મઢની માલિપા આવી અને પેટ પકડીને હુબકા કરે અને 3 દાડા પહેલા ખાધેલું ધાન જો એવું ને એવું બહાર કાઢીને બતાડું તો માનજે બાપ હું ધલા તારી મેલડી બોલું છું. કોઈ સાળો કરતા નહીં. હો તમારી દાદા જહાના તમારી જગાને દાદા હો ભાગ્યા રે. આપણી બાપા આપણા પાસે મારા બાપા કહેતા કે આના વગર હોરી નો થાય. ભગવાન અને માં શિવ શક્તિ બધી એક છે. તમને દાદા જહાના દેવાયા મારા બાપા ગમાલા રે બિરાજમાન
તમારી ગાદીએ બિરાજમાન હો મારા બાપ ભગવાન તમારી ગાદીએ બિરાજમાન તમારો ખજીનો ખૂટે નહીં. મારા બાપા ભગવાન રે રે. તમારું દીધેલું તડે હાથથી તમારા નામની ઝંડા મારા બાપા તમારા આશરે બસડા કિલોળ કરે ધર્મથી તારી કિલોળ મારા બાપ ભગવાન તારા નામનો લીધો મારા દેખતા હજારે તમે કામણો હાથમાં ચીપિયો લઈ મારા વડલાના સુની તમારી ધૂળિયું ચેતાના મારા બાબા દેહ દેહથી બસડાય આવે તમારા આશરે મારા બાપ સુધી મારા કર્મનો મળે નહીં. તમારી ધૂળીએ શંખ વગાડી તારો બોલતો આવો મારી નાચ ભયુમાં તારો બોલતો તમારા આશરે દુખિયા આવે તમારા આશરે રોતાને સારા મારા બાપા
મારી હંસની બેઠકું તમારા આશરે હંસ ઉતરે મારો સેવાના નામ સેવાના સ્થળ માથે મારા બાપ તમારા નામથી રોગ જાય મારા બાપ વાણિયાનું ખેતર તમારા શામમાં તારું ધામ હું તારું ધામ મારી હાલત તમારા આશરે હાથમાં રામ લઈ તમારા રામથી શરીરના મારા બાપ મારી મધરાતના ટોકાની સાંભળનારી
મારી મધુરાતના જમટો કાની સાંભળનારી મારી માં બ્રહ્માણી મારી વેળા વેળાની સાયા મારી વેળા વેળાની મારી વેળા વેળાની સાયા દેવી તનનું નામ જેના વડવાએ ગુગળના ગાંઠીએ તેલના કળશીએ મળી 5 તેલવાની આંગળી તને હવન કર્યો હોય માં તો એનું તું મારી ધર્મ જવા દેતી નહીં માં મારી વહની વેળાનો એ મારી ભાગ્યો દેવી મારી મધરાતના મોઢામાં મારી તાળની યાદો જવી રે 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 મારી સાયર જમયા ભામા મળ્યડી નહીં માં આ તો મારો ધીંગો ધણી મારું ઘાયલ માં મારી ગોહેલ કુળની વસ્તી માં झुक जाए झुकना पाया जाए मां तो मारू गहेल कोण आता नबल पाणी माडी मारो गहेल कुलनो मरी धणी ए मारो गहेल कुलनो मरी धणी जेवा झुकिया वाई माडी वाडिયું એ મારા ગહેલ કુ આવો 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 ચિત્ર હું બ્રહ્માણી ઉતારી ઉતારી દી મેલડી વાંચતા માડું મળી સુકિયા વાઈ મળી વાડીઓ એમ સુકિયા ઉજ્યા છોડવા તારા નાના નાના બસડાની માયા મુક્તિ ની મારી માં બ્રહ્માણી મારું ગહેલ કોણ આ તો લીલુડો નવરંગો માડો તારી નાવડી વસ્તી જોઈ માં આ પ્રજાપતિ ની મારી વસ્તી જોઈ માં શું ખબર પડે મારી એના શું ખબર્યું પણ દુઃખ ની વાતું જઈ કોને ત્યાં માડે કહું નહીં જવા કહું નહીં ભાઈ મારા ગહેલ કુલ સામે લાંબી આંગળી કરી જાય એને એક દાડો પહોંચે ખબર ના લઈ લો ને તમારા ભાગલા કોઈ પ્રમાણી કોઈ ઉગતાની દેવી મ્યાલડી ચમક નાઈ મરી ના મારી હીરાગર દેવી મારી હીરાગર દેવી એમાં તો મારે તને મુંડવી તને લળી લળી લાગી પાય માં
આવજે આવજે મારી હીરા ગઢવી આવજે મારી નાક ગાડ્યો હંભળ તારી દેવી તનવારી સા